हेलो स्टूडेंट्स, लेट्स एंजॉय केमिस्ट्री विथ धर्मेश सर। तो लास्ट टाइम आप डिस्कस करता था आल्डिहाइड और कीटोन की बनावट विषय। आल्डिहाइड और कीटोन की बनावट नी अंदर आप बेसिक माहिती सीख्या पहला आल्कोहोल ना ऑक्सीडेशन द्वारा आल्डिहाइड और कीटोन बनाव। तो आ आल्डिहाइड और कीटोन ऑक्सीडेशन द्वारा बनाई शकाय। खास याद रखवानी बाबत ए छे के एक लॉजिक आप जे मात्र ने मात्र कॉम्पिटिटिव एग्जाम नी अंदर एप्लाय करी शकाय, एटले के जी अने नीट जेवी एग्जाम में एप्लाय करी शकाय। हमेशा याद रखवानुं के आल्कोहोल छे एनु ऑक्सीडेशन करता आल्कोहोल छे तेनु ऑक्सीडेशन करावडावामां आवे तो आल्डिहाइड मळे छे। आल्डिहाइड नु ऑक्सीडेशन करावडावामां आवे तो कार्बोक्सिलिक एसिड मळे छे। एटले के जो ओएच नु एटले के आल्कोहोल नु ऑक्सीडेशन करावडावामां आवे तो आल्डिहाइड मळे छे। आल्डिहाइड नु ऑक्सीडेशन करावडावामां आवे तो कार्बोक्सिलिक एसिड बने छे। अने जो आल्कोहोल नु प्रबल ऑक्सीडेशन थतुं होय तो डायरेक्ट कार्बोक्सिलिक एसिड मळ्यो होय तो पण मेळवी शकाय। पछी बीजी एक वस्तु लॉजिक में तमने लास्ट लेक्चर में आवी याद रखावडाई। सपोज प्राथमिक आल्कोहोल छे અને એનું ઓક્સિડેશન કરાવડાવવામાં આવે છે અને પાછું નિયંત્રિત ઓક્સિડેશન હોય તો RCHO એટલે કે આલ્ડિહાઇડ મળે। જો દ્વિતીયક આલ્કોહોલ હોય અને એનું ઓક્સિડેશન કરાવડાવવામાં આવે તો RCOR એટલે કે કીટોન મળે છે। તો લોજિકલી MCQમાં પૂછાય તો યાદ રાખવાનું કે આલ્કોહોલનું ઓક્સિડેશન કરતા આલ્ડિહાઇડ મળે, आल्डिहाइड नु ऑक्सीडेशन करता कार्बोक्सिलिक एसिड मळे, आ रीते प्राथमिक आल्कोहोल हो तो आल्डिहाइड मळे, द्वितीयक आल्कोहोल हो तो कीटोन मळे। आनाथी विरुद्ध जाओ, कार्बोक्सिलिक एसिड नी अंदर थी ज जो रिडक्शन प्रक्रिया करावडावामां आवे तो कार्बोक्सिलिक एसिड नी रिडक्शन प्रक्रिया करावता कयो घटक मळशे तो आल्डिहाइड। आल्डिहाइड नु जो रिडक्शन करावडावामां आवे तो कयो घटक मळशे तो आल्कोहोल। एक बीजा ना पूरक छे, परिवर्तन में पूछा है तो आपने ख्याल होवो जोईए। आल्कोहोल ना ऑक्सीडेशन थी आल्डिहाइड, आल्डिहाइड ना ऑक्सीडेशन थी कार्बोक्सिलिक एसिड, पछी कार्बोक्सिलिक एसिड नु रिडक्शन करता आल्डिहाइड अने आल्डिहाइड नु रिडक्शन करता फरीदी पाछो आल्कोहोल मेळवो होय तो मेळवी शकाय छे। हवे लास्ट लेक्चर नी बेसिक माहिती क्लियर थई छे। हवे बाळको विचारवानुं छे કે સેકન્ડ આલ્કોહોલમાંથી જ આલ્ડિહાઇડ અને કીટોન મેળવવા માટેની વી હાઇડ્રોજનીકરણ પ્રક્રિયા, આલ્કોહોલમાંથી આલ્ડિહાઇડ અને કીટોન મેળવવા માટેની વી હાઇડ્રોજનીકરણ પ્રક્રિયા। તો આ પ્રક્રિયા શું છે એ સૌ પ્રથમ વિચારીએ। चलो कोनी प्रक्रिया करावडावानी छे, आल्कोहोलनी। आल्कोहोलनी कई प्रक्रिया करावडावानी छे, वी हाइड्रोजनीकरण प्रक्रिया। आल्कोहोलनी वी हाइड्रोजनीकरण प्रक्रिया द्वारा आल्डिहाइड अने कीटोन मेळवा। तो कई रीते मेळवी शकाय, तो सौ प्रथम याद रखवानुं के आल्कोहोलनी भारे धातु जेवी के एजी
अथवा सीयु प्रक्रिया ऊंचा तापमाने करता एच टू दूर थाय छे अने तमने आल्डिहाइड एटले के सीएचओ अथवा कीटोन मळे छे। हवे कई रीते तो बाळको आज वस्तु ने शब्दों में लखवू होय तो शुं लखवानुं तो आल्कोहोल नी थी आल्डिहाइड नी भारे धातु साथे प्रक्रिया करावडवानी छे એટલે કે આલ્ડિહાઇડ અને કીટોન મેળવવા માટે આલ્કોહોલની ભારે ધાતુ સીયુ અથવા એજી સાથે 573 કેલ્વિન તાપમાને પ્રક્રિયા કરતા એચ2 દૂર થાય છે અને આલ્ડિહાઇડ અને કીટોન મળે છે। યાદ રાખવાનું પ્રાથમિક આલ્કોહોલ હોય અને જો પ્રક્રિયા કરાવડાવવામાં આવે સીયુ સાથે 573 કેલ્વિન તાપમાને H2 દૂર થશે અને મળશે આલ્ડિહાઇડ। જો દ્વિતીયક આલ્કોહોલ હોય અને પ્રક્રિયા કરાવડાવવામાં આવે CU સાથે 573 કેલ્વિન તાપમાને H2 દૂર થશે મળશે કીટોન। એટલે ઇન શોર્ટ પ્રાથમિક આલ્કોહોલ હોય તો આલ્ડિહાઇડ મળે અને દ્વિતીયક આલ્કોહોલ હોય તો કીટોન મળે। પ્રક્રિયા એની જ છે માત્ર ને માત્ર ઉદ્દીપક વપરાય એટલે કે ચેન્જ થયો પેલી વખતે આપણે ઓક્સિડેશન કરીને મળ્યું હતું અહીંયા ભારે ધાતુ સાથે પ્રક્રિયા કરી વી હાઇડ્રોજનીકરણ પ્રક્રિયા દ્વારા નિપજ મેળવીએ છીએ। તો એક્ઝામની અંદર ઉદાહરણ લખવા હોય તો કંઈક અહીંયાથી લખવાનું સ્ટાર્ટ કરવાનું। પહેલું સ્ટેટમેન્ટ તમે આવું લખશો કે આલ્કોહોલની ભારે ધાતુ સાથે સીયુ અથવા એજી કૌંસમાં 573 કેલ્વિન તાપમાને પ્રક્રિયા કરતા વી હાઇડ્રોજનીકરણ પ્રક્રિયા થઈ આલ્ડિહાઇડ અને કીટોન મેળવી શકાય છે। આ એક ઔદ્યોગિક પ્રક્રમની અંદર યુઝ થતી પ્રક્રિયા છે। સૌ પ્રથમ વિચારવામાં આવે કે આપણે લઈ લઈએ પ્રાથમિક આલ્કોહોલ એટલે કે આર સીએચ ટુ ઓએચ જેને આપણે પ્રાથમિક આલ્કોહોલ કહીએ છીએ। આ પ્રાથમિક આલ્કોહોલની પ્રક્રિયા કરાવડાવવામાં આવે તો પ્રક્રિયા થઈને મળતી નિપજ આવશે આર સી એચ ઓ। કોની હાજરીમાં પ્રક્રિયા કરાવડાવવાની છે તો સીયુ। કેટલા કેલ્વિન તાપમાને તો 573 કેલ્વિન તાપમાને। શું દૂર થશે તો એચ ટુ, અહીંયાથી એક એચ અને અહીંયાથી એક એચ એટલે એચ ટુ જતા રહે તો બચે આર સી એચ ઓ। કયો આલ્કોહોલ છે તો પ્રાથમિક, પ્રાથમિક આલ્કોહોલ છે મળતી નિપજ કઈ છે તો આલ્ડિહાઇડ। ચલો હવે આની અંદર ઉદાહરણ આપીએ। સપોઝ ઉદાહરણ તરીકે તમે ઘટક લઈ લો છો સીએચ થ્રી સીએચ ટુ ઓએચ, આનું આયુપીએસી નામ થાય ઇથેનોલ, સામાન્ય નામ થાય ઇથાઇલ આલ્કોહોલ, ની પ્રક્રિયા કરાવડાવવામાં આવે સીયુ ધાતુ 573 કેલ્વિન તાપમાને એચ ટુ દૂર થશે। ચલો મળતી નિપજ કઈ આવશે તો સીએચ થ્રી, અહીંયાથી એક હાઇડ્રોજન ને અહીંયાથી એક હાઇડ્રોજન, સીએચઓ એટલે અનુવર્તી કાર્બન ધરાવતો આલ્ડિહાઇડ આપે છે જેને આપણે કહીએ છીએ ઇથેનોલ। ઇથેનોલ લીધો હોય તો કયો ઘટક મળે છે ઇથેનોલ, ખાસ યાદ રાખજો આનું સામાન્ય નામ ઇથાઇલ આલ્કોહોલ થાય આનું સામાન્ય નામ એસિટાલ્ડિહાઇડ થાય। હવે આપણે બીજું ઉદાહરણ લઈએ, દ્વિતીયક આલ્કોહોલ લઈએ તો આર સીએચ ઓએચ અને આર એટલે કે આને કયા આલ્કોહોલ તરીકે ઓળખવામાં આવશે તો દ્વિતીયક આલ્કોહોલ। પ્રક્રિયા એની જ ઘટકની હજી કરાવવાની, બે હાઇડ્રોજન દૂર થાય બનશે આર સીઓ આર। ચલો કોની હાજરીમાં પ્રક્રિયા કરાવડાવવાની તો સીયુ, કેટલા કેલ્વિન તાપમાને તો 573 કેલ્વિન તાપમાને, શું દૂર થાય તો એચ ટુ। હવે ઉદાહરણ તરીકે લઈ લઈએ આ લીધેલો ઘટક હતો દ્વિતીયક આલ્કોહોલ, કારણ કે ઓએચ સમૂહ ધરાવતો કાર્બન, ઓએચ સમૂહ ધરાવતો કાર્બન બીજા બે કાર્બન સાથે જોડાયેલો છે એટલે કે એને પ્રાથમિક શું કહેવાશે તો દ્વિતીયક આલ્કોહોલ, મળતી નિપજ શું થઈ જશે તો કીટોન। તો લોજિક આપણું પૂરું થાય છે,
પ્રાથમિક આલ્કોહોલ તો આલ્ડિહાઇડ, દ્વિતીયક આલ્કોહોલ તો કીટોન. ચલો આનું પણ એક ઉદાહરણ આપવું પડે. ઉદાહરણ તરીકે લઈ લઈએ CH3, અહીંયા ઘટક આવશે CH OH CH3. પ્રક્રિયા કરાવડાવી, પ્રક્રિયા થઈને અહીંયાથી એક જ જશે, અહીંયાથી એક જ જશે, દૂર થશે H2, મળશે CH3 CO CH3. ચલો શું નામ થાય? તો આનું નામ થાય પ્રોપેન ટુઓલ. હું આનું IUPAC નામ લખું છું, સામાન્ય નામ આઇસોપ્રોપાઇલ આલ્કોહોલ લખવું હોય તો પણ લખી શકાય. ચલો કોની અજીવ પ્રક્રિયા કરાવડાવવાની? તો CU. કેટલા કેલ્વિન તાપમાને? તો 573. CU ની જગ્યાએ AG લો તો પણ ચાલે. મળતી નિપજ શું આવશે? તો પ્રોપેનોન. યાદ રાખો, પ્રોપેનોનનું સામાન્ય નામ એસિટોન પણ છે, અથવા એને ડાયમિથાઇલ કીટોન તરીકે પણ ઓળખવામાં આવે છે. તો ચલો વન્સ અગેન વિદ્યાર્થી મિત્રો, ખાસ જોઈ લઈશું આલ્ડિહાઇડ અને કીટોનની બનાવટની અંદર અત્યારે આપણે કઈ પ્રક્રિયા શીખી રહ્યા છીએ. તો આલ્કોહોલની વી હાઇડ્રોજીકરણ પ્રક્રિયા દ્વારા આલ્ડિહાઇડ અને કીટોનની બનાવટ. લોજિક પહેલાં એવું કહે છે કે આલ્કોહોલની ભારે ધાતુ AG અથવા CU 573 કેલ્વિન તાપમાને પ્રક્રિયા કરતા હાઇડ્રોજન H2નો અણુ દૂર થઈ આલ્ડિહાઇડ અને કીટોન આપે છે. જો લીધેલો ઘટક પ્રાથમિક આલ્કોહોલ હોય, એટલે કે OH સમૂહવાળો કાર્બન બીજા એક કાર્બન સાથે જોડાયેલો હોય, તો મળતી નિપજ આલ્ડિહાઇડ હોય છે. જો લીધેલો ઘટક દ્વિતીયક આલ્કોહોલ હોય, એટલે કે જો દ્વિતીયક આલ્કોહોલ જોડે પ્રક્રિયા કરાવડા હોય, તો મળતી નિપજ કીટોન હોય છે. તો પ્રાથમિક આલ્કોહોલની પ્રક્રિયા કરાવડાવી તો આલ્ડિહાઇડ મળ્યો. ઉદાહરણ તરીકે ઇથેનોલની પ્રક્રિયા કરાવડાવવામાં આવે તો અહીંયાથી એક હાઇડ્રોજન અને અહીંયાથી એક હાઇડ્રોજન દૂર થઈને મળશે ઇથેનાલ. અહીં વિચારવામાં આવે તો દ્વિતીયક આલ્કોહોલ, દ્વિતીયક આલ્કોહોલની અંદર દૂર થતો ઘટક કયો આવશે? તો અહીંયાથી એક હાઇડ્રોજન દૂર થાય છે અને અહીંયાથી એક હાઇડ્રોજન દૂર થાય છે, દૂર થાય છે H2, મળે છે ઘટક કયો? તો RCOR કીટોન. જો લીધેલો ઘટક પ્રોપેન ટુઓલ હોય, એટલે કે દ્વિતીયક આલ્કોહોલ હોય, તો પ્રક્રિયા થઈને મળતી નિપજ આવે પ્રોપેનોન. પ્રોપેન ટુઓલને આઇસોપ્રોપાઇલ આલ્કોહોલ પણ કહેવાય અને પ્રોપેનોનને એસિટોન અથવા ડાયમિથાઇલ કીટોન તરીકે પણ ઓળખવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, મોસ્ટ ટાઈમ બી ખાસ તૈયાર કરવાની રિએક્શન અને આ રીતે MCQમાં અથવા થિયરીકલ પૂછાઈ શકે. હવે આપણે આના પછીની રિએક્શન વિશે ચર્ચા. હેલો સ્ટુડન્ટ્સ, હવે આપણે ઓઝોનોલિસિસ પ્રક્રિયા વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. મોસ્ટ IMP રિએક્શન ટીક કરવી ફોર પરિવર્તન એન્ડ ઓલ્સો થિયરીકલ. પરિવર્તન શબ્દ તમે ધોરણ 11ની અંદર ચેપ્ટર નંબર 13માં સાંભળ્યો હશે. તો સૌ પ્રથમ વિચારીએ આલ્ડિહાઇડ અને કીટોનની બનાવટની અંદર હવે આપણે બનાવટ શીખવાની છે હાઇડ્રોકાર્બનમાંથી. હવે હાઇડ્રોકાર્બનમાં પણ કયા સંયોજનો? તો આલ્કિન અને આલ્કાઇનમાંથી આપણે આલ્ડિહાઇડ અને કીટોન બનાવતા શીખવાનું છે. એની સૌ પ્રથમ રિએક્શન, તો પરીક્ષામાં પૂછાય કે આલ્કિન સંયોજનોના ઓઝોનોલિસિસ દ્વારા આલ્ડિહાઇડ અને કીટોનની પ્રક્રિયા સમજાવો, અથવા ઓઝોનોલિસિસ પ્રક્રિયા સમજાવો, અથવા પરિવર્તન સ્વરૂપે પણ પૂછાઈ શકે છે. તો સૌ પ્રથમ યાદ રાખવાનું, આલ્કિન સંયોજન જે સંતૃપ્ત પણ એટલે કે સંમિત પણ હોઈ શકે છે અને અસંમિત પણ હોઈ શકે છે. તો આલ્કિન સંયોજનોની ઓઝોનોલિસિસ, ઓઝોનોલિસિસ એટલે O3 જોડે પ્રક્રિયા કરાવડાવવામાં આવે. તો પહેલાં કોઈ એક નિપજ બનશે એ. આ નિપજની જો તમે ઝિંક રજ અને પાણી સાથે પ્રક્રિયા કરાવડાવવામાં આવે, તો પ્રક્રિયા થઈને તમને કાં તો આલ્ડિહાઇડ અથવા કીટોન અથવા બંનેનું મિશ્રણ મળે છે. આ કીવર્ડ, આલ્કિનની O3 સાથે પ્રક્રિયા કરાવડાવો તો વચ્ચે એ નિપજ બનશે, ઝિંક વત્તા H2O જોડે પ્રક્રિયા કરાવડાવો તો આલ્ડિહાઇડ કીટોન અને બંનેનું મિશ્રણ મળે છે. તો આ રીતે તમે આલ્ડિહાઇડ અને કીટોન મેળવી શકો છો. આ રીતે મળતી નિપજ કઈ રીતે કાર્ય કરતી હશે? તો એની અંદર વિચારવાની વસ્તુ કંઈક આવી છે કે નાના હતા ત્યારે ઘરઘટ્ટા રમ્યા હતા, આજે આપણે ફરીથી એકવાર ઘરઘટ્ટા રમવાના છીએ, જેની અંદર શું કરતા? તો પહેલાં ઘર બનાવતા અને પછી તોડતા. તો વન્સ અગેન લેટ્સ સ્ટાર્ટ ઘરઘટ્ટા. તો સૌ પ્રથમ વિચારીએ આલ્કિન. ચલો આલ્કિનમાં કયો ઘટક લઈએ છીએ?
तो उदाहरण तरीके हूँ ले लू छू सी एच टू डबल बॉन्ड सी एच टू धोरण दस थी सांभता हो छो आ भाई ने कहवा इथिन अथवा एनु नाम थाय इथिलीन चलो एनी प्रक्रिया करावड़वानी छे कोनी साथे तो ओथ्री साथे हवे ओजोनोलिसिस प्रक्रिया नी अंदर आपणे हमणा कीधुं एम आपणे घर बनावानुं छे चलो कई रीते बनशे तो अहीं रहेला द्विबद्ध तूटे तो कार्बन साथे छे एच टू अहीं पण छे कार्बन साथे एच टू हवे आज वस्तु ने जो तमारे आम लखवू होय तो ऊपर लखी शकाय कार्बन अहीं आवशे एक हाइड्रोजन अहीं आवशे एक हाइड्रोजन छूटा पाड़ दीधा कार्बन अहीं आवशे एक हाइड्रोजन अने अहीं आवशे एक हाइड्रोजन बन्ने ना द्विबंध तोड़ी अंदर त्रण घटक एड करवाना ऑक्सीजन ना शू करवानुं छे त्रण घटक ऑक्सीजन ना एड करवाना छे અહીંયા આવશે ઓ અહીંયા પણ આવશે ઓ અને અહીંયા પણ આવશે ઓ તો વન સેકન્ડ ફરીથી ઇથિનની પ્રક્રિયા ઓથ્રી સાથે કરાવવામાં આવે કાર્બન જોડે બે હાઇડ્રોજન છૂટા પાડી દીધા અહીંયા કાર્બન જોડે બે હાઇડ્રોજન છૂટા પાડી દીધા હવે આ ત્રણ ઓક્સિજન હતા તો એક અહીંયા ગોઠવ્યો એક અહીંયા ગોઠવ્યો એક અહીંયા ગોઠવ્યો બની ગયું ઘર હવે આની અંદર તમે કંઈક એવું કરી શકો છો કે બે ભાગ પાડો અને આની પ્રક્રિયા કરાવડાવવામાં આવે છે કોની જોડે તો ઝિંક રજ અને H2O ZN અને H2O ચલો ZN અને H2O જોડે પ્રક્રિયા કરાવડાવો તો થશે શું તો અહીંનો ઓક્સિજન અને અહીંનો ZN દૂર થઈ જાય ZNO કયો ઘટક દૂર થઈ જશે ZNO હવે શું બચ્યું તો ધ્યાનથી જોજો અહીંથી બીજો ભાગ બે એટલે કે આ ભાગ પાડ્યો છે એની અંદર સી એચ ઓ અથવા એચ સી એચ ઓ તો પહેલો ઘટક મળી ગયો એચ સી એચ ઓ બીજો ઘટક જુઓ એચ સી એચ ઓ ટુ મોલ ઓફ એચ સી એચ ઓ મળે છે જેને આપણે શું કહીએ છીએ મિથેનાલ અથવા ફોર્માલ્ડિહાઇડ હવે પરીક્ષામાં એઝ અ રિએક્શન પૂછે કે આલ્કિનનો ઓઝોનોલિસિસ સમજાવો તો ડાયરેક્ટ રિએક્શન લખી શકાય પરિવર્તન તરીકે કઈ રીતે પૂછે તો પરિવર્તન તરીકે પૂછાઈ શકે છે આલ્કિનમાંથી અથવા ઇથિનમાંથી આ થિયરીમાં નથી લખવાનું ને તમારા ઇન્ફોર્મેશન માટે છે ઇથિનમાંથી મિથેનાલની બનાવટ સમજાવો અથવા ઇથિનમાંથી મિથેનાલનું પરિવર્તન અથવા ફોર્માલ્ડિહાઇડનું પરિવર્તન તો ચલો ઇથિનની પહેલા ઓઝોનોલિસિસ પ્રક્રિયા કરાવડાઈ મધ્ય નિપત બની એની ZN અને H2 જોડે પ્રક્રિયા કરાવવામાં આવે તો શું બને છે તો મિથેનાલ તો પહેલા ઘર બનાવ્યું અને પછી તોડી નાખ્યું પહેલું કીધું કે આલ્ડિહાઇડનું મિશ્રણ મળે બીજી પ્રક્રિયા જોઈએ જેની અંદર આપણે ઘટક લઈ લઈએ છીએ CH3 ડબલ બોન્ડ CH3 અને અહીંયા પણ આવે ઘટક CH3 અહીંયા આવશે O3 ચલો આનું નામ શું થાય તો ગણો 1 2 3 4 2 4 સોરી 2 3 ડાય મિથાઇલ ચાર કાર્બન ને કહેવાશે બ્યુટ બીજા કાર્બન ઉપર એટલે ઇન તો 2 3 ડાય મિથાઇલ બ્યુટ ટુ ઇન ચલો ઓઝોનોલિસિસ પ્રક્રિયા કરાવડો આપણું કાર્ય એઝ ઇટ ઇઝ રહેવું જોઈએ અહીંયા કાર્બન જો આ એક CH3 આ બીજો CH3 અહીંયા ઓક્સિજન આવશે આને પાછો છૂટો પાડો સી એક CH3 બીજો CH3 ચલો બધી જગ્યાએ શું જોડી દેવાનો છે તો ઓક્સિજન અહીંયા આવશે ઓ અહીંયા પણ આવશે ઓ અને અહીંયા પણ આવશે ઓ
ઘર બની ગયું છે, હવે એને ડિસ્ટ્રોય કરીએ. ચલો પ્રક્રિયા થઈને શું મળશે? તો કોની જોડે પ્રક્રિયા કરાવડાવવાની? ઝેડએન એનએચ ટુઓ. શું દૂર થશે? ઝેડએનઓ, એટલે કે અહીંયાથી ઝેડએન અને અહીંયાથી ઓ. ચલો કઈ નિપજ મળશે? તો સીએસ થ્રી સીઓ સીએસ થ્રી, સીએસ થ્રી સીઓ સીએસ થ્રી. તો સીએસ થ્રી સીઓ સીએસ થ્રી શું કહેવાય? આને એસિટોન. આયુપીએસસીમાં શું કહેવાય? પ્રોપેનોન. અને બીજું સામાન્ય નામ લખવું શું લખાય? તો ડાયમિથાઇલ કીટોન. તો ચલો બીજું પરિવર્તન શું શીખ્યા? તો તમે એવું કહી શકો છો ટુ થ્રી ડાયમિથાઇલ બ્યુટ ટુ ઇનમાંથી એસિટોનની બનાવટ પરિવર્તન તરીકે આવી શકે. તો ખાસ યાદ રાખો વિદ્યાર્થી મિત્રો, પહેલા આપણે મેળવ્યું આલ્ડિહાઇડનું મિશ્રણ, પછી આપણે મેળવ્યું કીટોન મિશ્રણ. હજુ એક રિએક્શન જોઈએ જેમાં આલ્ડિહાઇડ અને કીટોન બંને મળતા હોય. સીએસ થ્રી સી, અહીંયા ઘટક આવશે સીએસ થ્રી, ડબલ બોન્ડ અહીંયા ઘટક લઈ લઈએ સીએચ ટુ. ચલો હવે પ્રક્રિયા કઈ કરાવડવાની? તો ઓ થ્રી સાથે કઈ પ્રક્રિયા થશે? ઓઝોનોલિસિસ. લખવામાં આવશે તો અહીંયા આવશે સીએસ થ્રી, અહીંયા પણ આવશે સીએસ થ્રી, અહીંયા એક ઓ આવશે, અહીંયા એક ઓ આવશે, અહીંયા એક ઓ આવશે, અહીંયા કાર્બન જોડે એક એચ બે એચ. કેમ? અહીંયા બે હાઇડ્રોજન જ છે. આ અસમિત આલ્કીન કહેવાય. ચલો બધી જગ્યાએ સપ્રેમ ભાવે શું જોડીશું? તો ઓક્સિજન ઓક્સિજન અને ઓક્સિજન. ચલો ભાગ પાડો. એની ભાગ પાડી અને રિએક્શન કરાવડાવવામાં આવે. કોને જોડે કરાવડાવવામાં આવે? તો ઝેડએન અને એચ ટુઓ. દૂર શું થશે? તો અહીંયાથી ઝેડએન ને અહીંયાથી ઓ, ઝેડએનઓ. પ્રક્રિયા થઈને શું મળશે? તો સીએચ થ્રી સીઓ સીએચ થ્રી, જેને આપણે કહીએ એસિટોન અથવા પ્રોપેનોન. વત્તા બીજી પણ એક નિપજ મળે છે, એચ એચ સી એચ ઓ, જેને કહેવાશે મિથેનાલ અથવા ફોર્માલ્ડિહાઇડ. તો આ રીતે આલ્ડિહાઇડનું મિશ્રણ પણ મેળવી શકાય, કીટોનનું મિશ્રણ પણ મેળવી શકાય, અને આલ્ડિહાઇડ કીટોનનું મિશ્રણ પણ મેળવી શકાય છે. એ પહેલાં આપણે આનો નંબર આપી દઈએ, એક બે અને ત્રણ. શું નામ થશે? ટુ મિથાઇલ પ્રોપોનીને લખાય અને પ્રોપીન પણ લખાય. અને આ રિએક્શનને ઓઝોનોલિસિસ રિએક્શન તરીકે ઓળખવામાં આવે છે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, આ તો મેં તમને ત્રણ ઉદાહરણ આપ્યા, આમાંથી કોઈ પણ આલ્કીન આપ્યો હોય પદ્ધતિ સેમ, દર વખત જ્યાંથી જ વિવાદ હોય ત્યાંથી બંધ તોડો, ત્રણ ઓક્સિજન જોડો, ઝેડએન અને એચ ટુ જોડે રિએક્શન કરાવડો, વચ્ચે રહેલો ઓક્સિજન ઝેડએનઓ સાથે રિમૂવ થઈ જશે, આના બે ભાગ પડેલા ઘટકને લખી નાખો એટલે આલ્ડિહાઇડ અને કીટોનનું મિશ્રણ મળી શકે. આપણે ઇથીન ટુ થ્રી ડાયમિથાઇલ બ્યુટુઇન અને ટુ મિથાઇલ પ્રોપીનનું ઉદાહરણ લીધું, આમાંથી બીજો કોઈ પણ ઘટકનું ઉદાહરણ લઈ અને તમારે નિપજ મેળવી હોય તો મેળવી શકાય છે. તો વન્સ અગેન એકવાર ફરીથી જોઈ લઈએ વિદ્યાર્થી મિત્રો, આલ્કીન સંયોજનોના ઓઝોનોલિસિસ દ્વારા મળ્યા છે. તો આલ્કીનની પ્રક્રિયા ઓથ્રી સાથે કરતા ઓક્સિડાઇઝ નિપજ મળે છે. આ ઓક્સિડાઇઝ નિપજની પ્રક્રિયા કરાવડાવો ઝેડએન અને એચ ટુ જોડે, તો આલ્ડિહાઇડ કીટોન અને બંનેનું મિશ્રણ મળે છે. પછી એની પ્રક્રિયા ફરીથી કરાવડાવવામાં આવે તો મિથેનાલ મળે છે. પછી આવે છે કે ટુ થ્રી ડાયમિથાઇલ બ્યુટુઇનની પ્રક્રિયા કરાવડાવવામાં આવે તો ઓક્સિડાઇઝ નિપજ થઈ એસિટોનનું મિશ્રણ મળે છે. કેટલા મૂળ એસિટોન મળશે? તો બે. અહીં મિશ્રણ બે અલગ અલગ મળે છે, એસિટોન અને મિથેનાલ. તો આ રીતે આપણે ઘરટાવાળી રિએક્શન પૂરી કરી. પણ યાદ રાખવાનું, બોર્ડમાં પૂછાશે ત્યારે ઓઝોનોલિસિસ પૂછાશે, અથવા આ રીતે પરિવર્તન સ્વરૂપે પૂછાય તો પણ તમને આવડતી હોવી જોઈએ. તો આપણે આજે બે અગત્યની રિએક્શન શીખ્યા, એક શીખ્યા ધાતુ સાથે એટલે ભારે ધાતુ સાથે પ્રક્રિયા કરાવડીએ, પ્રાથમિક આલ્કોહોલ તો આલ્ડિહાઇડ, દ્વિતીયક આલ્કોહોલ તો કીટોન. ઓઝોનોલિસિસ પ્રક્રિયા કરાવડાવવામાં આવે તો પહેલાં ઓઝોન ઓક્સિડાઇઝ નિપજ, પછી ઝેડએન અને એચ ટુ જોડે પ્રક્રિયા કરાવડાવી, આલ્ડિહાઇડ કીટોન બંનેનું સંમિશ્રણ મળે છે, જેને મિથેનાલ એસિટોન અને એસિટોન અને મિથેનોલ તરીકે દર્શાવી શકાય છે. એકચ્યુઅલીમાં આ રિએક્શન ચેપ્ટર નંબર 13 હાઇડ્રોકાર્બન ધોરણ 11માં પણ આવી ચૂકેલી છે, પણ એ ટાઈમે ભણ્યા હોય કે ના ભણ્યા હોય, અત્યારે આ રિએક્શન હવે પ્રોપર આવડતી હોવી જોઈએ. થેન્ક યુ વિદ્યાર્થી મિત્રો. આલ્ડિહાઇડ અને કીટોનની ભેગી રિએક્શન એટલે કે બંને બનાવતી એવી લાસ્ટ રિએક્શન
આલ્કાઇન સંયોજનોના જલીયકરણ દ્વારા આલ્ડિહાઇડ અને કીટોનની બનાવટ. ત્યારબાદ આપણે આલ્ડિહાઇડ અને કીટોનની સેપરેટ રિએક્શન શીખીશું, એટલે માત્ર આલ્ડિહાઇડ બનાવતી હોય એવી રિએક્શન અને માત્ર કીટોન બનાવતી હોય તેવી રિએક્શન. તો ખાસ કરીને સૌથી પહેલાં તમને શીખવાડ્યું આલ્કોહોલમાંથી ઓક્સિડેશન દ્વારા, પછી તમને શીખવાડી નેક્સ્ટ રિએક્શન ધાતુ સાથે, એના પછીની રિએક્શન શીખવાડ્યું ઓઝોનોલિસિસ, એના પછી હવે આવશે આલ્કાઇન સંયોજનોના જલીયકરણ દ્વારા. તો આલ્કાઇન સંયોજનોના જલીયકરણ દ્વારાની રિએક્શનમાં યાદ એવું રાખવાનું કે સૌ પ્રથમ આલ્કાઇનની પ્રક્રિયા કરાવવામાં આવે, કોની હાજરીમાં પ્રક્રિયા કરાવવાની, તો ખાસ યાદ રાખજો HgSO4 અને H2SO4 333 કેલ્વિન તાપમાને પ્રક્રિયા થઈને મળતી નિપજ કઈ આવશે, તો ઇન નોલ, એટલે ઇન અને ઓલ વાળી મળશે. અને એની પ્રક્રિયા આગળ કરાવડાવવામાં આવે જેને કહેવાય સમઘટકીકરણ અથવા પુનઃરચના, અને મળશે નિપજ તમને આલ્ડિહાઇડ. અથવા કીટોન. એક્ઝામની અંદર માહિતી લખવાની નથી, આ તમને ઇન્ફોર્મેશન બાબત સમજાવીએ છીએ. તમારે આ વસ્તુ શબ્દોમાં લખવાની છે કે આલ્કાઇલની HgSO4 એટલે કે મર્ક્યુરી સલ્ફાઇડ અથવા H2SO4 એટલે અને H2SO4ની 333 કેલ્વિન તાપમાને પ્રક્રિયા કરતા પહેલાં નિપજ ઇનોલ મળશે અને એની પ્રક્રિયા કરાવડાવવામાં આવે તો આલ્ડિહાઇડ અને કીટોન મેળવી શકાય છે. ઉદાહરણ તરીકે સૌથી પહેલું આપે છે આલ્કાઇન ઘટક લેવાનો છે, એટલે લઈશું ઇથાઇન. ઇથાઇનની પ્રક્રિયા કરાવડાવવામાં આવે તો પ્રક્રિયા તેને કઈ રીતે મળશે નિપજ, તો CH CCH ની પ્રક્રિયા કરાવડાવવાની H2O જોડે. હવે H2O જોડે પ્રક્રિયા કરાવડાવીએ, કોની હાજરીમાં કરાવડાવવાની કીધી, તો HgSO4 અને બીજો ઘટક લેવાનો છે H2SO4, મર્ક્યુરી સલ્ફેટ અને સલ્ફ્યુરિક એસિડ 333 કેલ્વિન તાપમાને પ્રક્રિયા કરાવવાની. જ્યારે પ્રક્રિયા કરાવડાવો તો અહીંયાથી બે આયન છૂટા પડે, H+ અને OH-. H+ જોડાઈ જશે અહીંયા અને OH- જોડાશે અહીંયાથી, અહીંયાથી એક પાયબંધ તોડે. તો પ્રક્રિયાની અંદર કંઈક આવું થશે, રિએક્શન થઈ, એક H+ને જોડીએ તો અહીંયા નિપજ મળશે CH2 ડબલ બોન્ડ CH અને અહીંયા ઘટક જોડાઈ ગયો OH. એનો મીનિંગ કે એક H અહીંયા જોડાયો અને એક OH અહીંયા જોડાયો. હવે એની રિએક્શન કરાવડાવવામાં આવે આગળ, જેને યાદ રાખો કહેવાય પુનઃરચના અથવા સમઘટકીકરણ. એટલે કે આણ્વીય સૂત્ર એમનું એમ જ રહે, માત્ર બંધારણમાં ફેરફાર થાય. ચલો બંધારણમાં કંઈક ફેરફાર આવો થાય છે કે દ્વિબંધ આવે છે નીચે, એટલે પાયબંધ આવે છે નીચે અને એચ જાય છે ઉપર, તો પ્રક્રિયા તેને કઈ નિપજ મળશે CH3 CH, અથવા અહીંયા એક એચ તો છે જ અને ડબલ બોન્ડો. આને બીજું શું લખાય, CH3 CHO, જેને કહેવાશે ઇથેનાલ. તો ચલો ફરીથી અહીંયા યાદ રાખીએ, કોની રિએક્શન કરાવડાવવાની છે, ઇથાઇનની પ્રક્રિયા કોની જોડે કરાવડાવવાની, પાણી સાથે. કોની હાજરીમાં, તો HgSO4 H2SO4 333 કેલ્વિન તાપમાને પ્રક્રિયા કરતા,
મળતી નીપજ કંઈક આવી આવશે ઇથીન વન ઓલ. શું આવશે? ઇથીન વન ઓલ. કઈ નીપજ છે? તો અસ્થાયી. કઈ નીપજ બનાવે છે? અસ્થાયી. અસ્થાયી નીપજની પ્રક્રિયા આગળ કરાવડાવવામાં આવે. મળશે નીપજ એસિટાલ્ડિહાઇડ, પછી આ કંઈ નવું નથી હોત. આ એનું આયુપીએસી નામ ઇથેનાલ અને સામાન્ય નામ એસિટાલ્ડિહાઇડ. તો પરિવર્તન તરીકે તમને પૂછી શકે ઇથાઇન ટુ ઇથેનાલ અથવા એસિટિલિન ટુ એસિટાલ્ડિહાઇડ. એસિટિલિન એટલે ઇથિન, ઇથાઇન. એસિટિલિન એ સામાન્ય નામ છે કોનું? તો ઇથાઇનનું. તો આ રીતે ઇથાઇનની પ્રક્રિયા કરાવડાવો તો ઇથિન વનોલ, સમઘટકીકરણ કરાવડાવો તો એસિટાલ્ડિહાઇડ અથવા ઇથેનાલ મેળવી શકાય છે. તો આ બનાવટ થઈ ગઈ આલ્ડિહાઇડની. હવે ચર્ચા કરીએ આવું ને આવું જ કંઈક કીટોન માટે. ચલો કીટોન માટે વિચારીએ તો નિપજ તરીકે કયો ઘટક લઈ લઈશું? તો સીએચ થ્રી. સી ત્રિપલ બોન્ડ સીએચ, જેને આપણે કહીએ છીએ પ્રોપાઇન. ચલો પ્રોપાઇનની પ્રક્રિયા કોની જોડે કરાવડાવવાની છે? એચ ટુ જોડે. કોની હાજરીમાં કરાવડાવવાની? તો સેમ કન્ડિશન, એચ જી એસઓ ફોર, એચ ટુ એસઓ ફોર, 333 કેલ્વિન તાપમાને પ્રક્રિયા કરાવડાવવાની. ચલો પ્રક્રિયાથી મળતી નિપજ શું આવશે? તો અહીંયાથી દ્વિબંધ તૂટે એટલે મળતી નિપજ આવશે સી એચ થ્રી સી. અહીંયા જોડાઈ જાય એચ, ડબલ બોન્ડ તૂટી ગયો, પછી અહીંયા આવશે સી એચ ઓ એચ. હવે એની પ્રક્રિયા આગળ કરાવડાવીએ તો પ્રક્રિયા થઈ એને મળતી નિપજ કઈ આવશે? અથવા અહીંયા ઘટક રાખી દઈએ, અહીંયાથી પ્રક્રિયા કરીએ તો અહીંયા એચ જોડીએ તો અહીંયા થઈ જશે સી એચ ટુ, અને અહીંયા જોડી દઈએ ઓ એચ, કારણ કે આપણે કીટોન જોઈએ છે ને. તો ફરીથી એકવાર અહીંયાથી બે આયન અલગ પડે, એચ પ્લસ ઓ એચ માઇનસ. ઓ એચ માઇનસ જોડાયા કાર્બન ઉપર અને એચ જોડાયા, તો અહીંયા થઈ ગયું સી એચ ટુ અને અહીંયા થઈ ગયા સી અને ઓ એચ. અસ્થાયી નિપજ. પણ અસ્થાયી નિપજનું નામ રાખવું જ રાખી શકાય, પ્રોપિન ટુ ઓલ અથવા પ્રોપ ટુ ઓલ. શું છે? પ્રોપ વન ઇન ટુ ઓલ. ચલો કઈ પ્રક્રિયા કરાવડાવવાની? સમઘટકીકરણ. ચલો સમઘટકીકરણ પ્રક્રિયા કરાવડાવવામાં આવે તો નિપજ કઈ મળશે? તો ફરીથી એકવાર એચ જતો રહેશે ઉપર, ઓ એચ એચ જતો રહેશે ઉપર ને દ્વિબંધ આવી જશે નીચે, મળતી નિપજ થઈ જશે સી એસ થ્રી સી ડબલ બોન્ડ ઓ અને સી એસ થ્રી. અથવા એને તમે લખી શકો છો સી એચ થ્રી સીઓ સી એસ થ્રી. શું નામ હતું? તો એસિટોન અથવા પ્રોપેનોન અથવા ડાયમિથાઇલ કીટોન તરીકે ઓળખવામાં આવે છે. તો અહીંયા પરિવર્તન તરીકે કઈ રીતે પૂછાઈ શકે? પ્રોપાઇન માંથી અથવા પ્રોપાઇન ટુ એસિટોન અથવા પ્રોપેનોન, બે સ્ટેપની અંદર થતી રિએક્શન. આપણને ખબર છે કે પરિવર્તન હંમેશા બે સ્ટેપમાં આવે. તો પરીક્ષાઓ પૂછે કે ઇથાઇનમાંથી ઇથેનોલ બનાવો તો પણ તમને આવડતું હોવું જોઈએ, પ્રોપાઇનમાંથી પ્રોપેનોન બનાવો તો પણ તમને આવડતું હોવું જોઈએ. યાદ રાખજો, આવા પરિવર્તનોના લિસ્ટ બનાવજો જેથી તમને યાદ આવે, નહીંતર પછી જ્યારે બધા જ ઓર્ગેનિક ચેપ્ટર ભેગા થશે ત્યારે કન્ફ્યુઝ થશો. તો ફરીથી એકવાર વિદ્યાર્થી મિત્રો યાદ રાખીએ, આલ્કાઇન સંયોજનના જલીયકરણ દ્વારા, ચલો આલ્કાઇનની પ્રક્રિયા પાણી સાથે એટલે પાણીનું ઉમેરણ કરવામાં આવે, HgSO4 અને H2SO4ની હાજરીમાં 333 કેલ્વિન તાપમાને. પહેલા અસ્થાયી નિપજ મળે છે એટલે કે ઇનોલ નિપજ મળે છે. પુનઃરચના સમઘટકીકરણ કરતા અથવા પુનઃવિન્યાસ કરતા આલ્ડિહાઇડ અને કીટોન મેળવી શકાય છે. લીધેલો ઘટક ઇથાઇન હોય તો મળે ઇથેનાલ, લીધેલો ઘટક પ્રોપાઇન હોય તો મળે પ્રોપેનોન. તો આ રીતે તમે આલ્ડિહાઇડ અને કીટોનની બનાવટોની તૈયારી કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આલ્ડિહાઇડ અને કીટોનની સંયુક્ત જેટલી બનાવટ હતી એ પૂરી થાય છે. બધી રિએક્શન કમ્પલસર બે વાર લખી અને તૈયાર કરવી. આમ છતાં ક્યાંય રિએક્શન નથી સમજાતી તો તમે એ પ્રશ્નોમાં મેસેજ અથવા કોલ કરીને પૂછી શકો છો, પણ કમ્પલસરી રિએક્શનો લખીને જ તૈયાર કરવી.
જ્યારે ચેપ્ટર આખું પૂરું થાય ત્યારે બધી રિએક્શન જોડે તૈયાર કરવી પડશે તો બહુ મુશ્કેલ પડશે એટલે દરરોજની તૈયારી દરરોજ કરવી. થેન્ક યુ.